છું અને સ્વાગત છે મિત્રો તમારું નવા બ્લોગમાં. તો મિત્રો આજે હું છે ને ખીચું બનાવવાની છું. આપણા બધા ગુજરાતીનું ફેવરિટ એવું આજે હું ખીચું બનાવીશ. તો હાલો હું તમને બતાવું, ફૂલ રેસીપી બતાવીશ. મિત્રો લાસ્ટ સુધી જોજો વિડીયોને. તો હાલો હવે આપણે ખીચું બનાવવાનું સ્ટાર્ટ કરશું. અને આ બધી મેં સામગ્રી લઈ લીધી, તમે જોઈ શકો છો. આ કોથમીર છે, મીઠું, હળદર, જીરું, પછી આ મરચું ખાંડું છે, લીલું મરચું ખાંડેલું છે, આ લોટ છે, ચોખાનો લોટ છે, આ પાણી, આ અહીંયા તેલ, આ વેલણ એ લઈ લીધું છે, એનાથી ફેરવવાનું છે ખીચાને. વેલણ એ લઈ લીધું છે. તો આ બધી સામગ્રી મેં લઈ લીધી છે, હવે સ્ટાર્ટ કરશું ખીચું બનાવવાનું. જો મિત્રો આ કડાઈ મૂકી દીધી છે, હવે આમાં પાણી નાખીશ. આમાં 3 વાટકા નાખી દીધા છે અને આ લોટનું 3 ગણું આપણે પાણી લેવાનું થાય એટલે આમાં 3 વાટકા નાખી દીધા. મિત્રો આ બધી સામગ્રી આપણે નાખી દઈશું આમાં. તો પહેલાં મીઠું નાખીશ, કોથમીર, જીરું, આ મરચા ખાંડા છે તે, અને હળદર. મિત્રો આ મેં હલાવી નાખ્યું છે અને પછી આમાં એક ઉફાણો આવી દેવાનો અને પછી આ લોટ આપણો જે રહ્યો આ ચોખાનો લોટ આ નાખી દેવાનો આમાં. તો આને થોડુંક હવે ઉફાળો આવવા દઈશું, એક ઉફાણો આવવા દઈશું અને પછી આ લોટ નાખશું. મેં ઢાંકી દીધું છે, તમે જોઈ શકો છો પાણી એકદમ ઓલમોસ્ટ ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. અને હવે એમાં થોડુંક તેલ નાખી દઈશું એટલે આ લોટ છે આપણે નાખી ચોટે નહીં, એમાં થોડુંક તેલ નાખવું પડે. કેમ કે તેલ ન નાખીએ આપણે તો થોડોક આ લોટ છે રહ્યો એ ચોટે, એટલે થોડુંક તેલ નાખી દઈશ એમાં અંદર. જો મિત્રો હવે આ લોટ નાખું છું, થોડો થોડો કરીને જ નાખવાનો. હવે આમ હલાવવાનું વેલણથી. થોડો થોડો લોટ આવી નાખતું જવાનું, આવી રીતે હલાવવાનું જેથી કરીને આ જે ગઠોળા પડે એ ભાંગી જાય. રેસીપી છે, સરસ રેસીપી છે મિત્રો, તમે પણ બનાવજો આવી જ રીતે. અમારા ઘરમાં બધાનું ફેવરિટ છે. અને મિત્રો આ જ્યારે આપણે આ ખીચું બનાવતા હોય લોટ નાખીને ત્યારે આપણે છે ને આ ગેસ જે રહ્યો ધીમો રાખવાનો, નકર તમે ફૂલ રાખશો તો એકદમ ચોટી જશે એટલે ધીમો જ રાખવાનો. આમાં જે ગઠોળા હતા એ ભાંગી ગયા છે, હવે આ બધો હું લોટ નાખી દઈશ. લોટ એ મેં નાખી દીધો છે, જે બાકી ગયો તો લોટ આપણો એ. આવી રીતે કન્ટિન્યુ આવી રીતે હલાવતા રહેવાનું જેથી ગઠોળા ન પડે. જો મિત્રો આમાં ગઠોળા ભાંગી ગયા છે અને ઓલમોસ્ટ ખીચું તૈયાર થઈ ગયું છે. જો મિત્રો તમારે જો પાપડ બનાવવા હોય તો તમે આવી રીતે ખીચું બનાવી શકો, એમાં તમે ફૂલ સોડા કે પાપડ ખાર એ તમે નાખી શકો. અને ખાવા માટે અમે બનાવ્યું છે એટલે અમે એવું કાંઈ નથી નાખતા. અને આને 2-5 મિનિટ ઢાંકીને થોડુંક બાફવા દઈશું. અને મિત્રો આમ જો આ ઓલમોસ્ટ આપણું આ ખીચું બની ગયું છે. અને તમને કાચા જેવું લાગતું હોય તો તમે એને બાફી પણ શકો ઢોકળિયામાં. મિત્રો આ અમે નથી બાફતા, અમે આવી રીતે ખીચું બનાવી છીએ. તો આપણે ખીચું બની ગયું છે તો હવે આપણે ટેસ્ટ કરશું કે કેવું છે, કેવું બન્યું છે. તો હવે તો મિત્રો આપણું ખીચું બની ગયું છે, હવે મારી મમ્મી પીરસશે. અને અહીંયા મિત્રો આ કેરીના થાણાનો મસાલો છે અને આ તેલ છે. અને પહેલાં તેલ નાખવાનું અને પછી આમાં કેરીમાં અથાણાનો મસાલો છે એ થોડોક નાખવાનો અને પછી ખીચું ખાવાનું.
ચમચી તેલ નાખી દેજે અને પછી મસાલો નાખવાનો. મિત્રો આ મસાલાથી આ કેરી અથાણાના મસાલાથી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે. આજનો બ્લોગ અહીં સુધી. મળશું આપણે આવા નવા નવા બ્લોગ સાથે. તો ત્યાં સુધી આવજો. બાય બાય.